વિદ્યાર્થી મિત્રો, હું નિકિતા પટેલ, સામાશ્રમિક વિદ્યાલય. આજે આપણે ધોરણ 10 ગુજરાતી વિષયની અંદર પોયમ નંબર 15 ભણીશું. કાવ્યનું શીર્ષક છે તે બેસે અહીં, જેના કવિ છે સ્નેહી પરમાર, અને આ કાવ્યનો સાહિત્ય પ્રકાર છે ગઝલ. સૌથી પહેલા કવિ પરિચય જોઈ લઈએ તો સ્નેહી પરમારનો જન્મ તારીખ 1/6/1971 રોજ થયો હતો. સ્નેહી હરિભાઈ પરમાર એમનું પૂરું નામ છે. સ્નેહી હરિભાઈ પરમારનું જન્મસ્થળ અમરેલી જિલ્લાનું સનાળિયા છે. તેઓ બગસરાની મેઘાણી હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. સરળ બોલચાલની ભાષામાં લખાયેલી એમની ગઝલો ખૂબ જ લોકપ્રિય બની છે. પીડા પર્યંત, યદા તદા ગઝલ એમના ગઝલ સંગ્રહો છે. કે આ બે ગઝલ સંગ્રહો છે તો આ કાવ્ય જે આજે આપણે ભણવાના છીએ તે બેસે અહીં, તો એ એમના ગઝલ સંગ્રહ યદા તદા ગઝલનો એક અંશ છે, એક ભાગ છે, એમાંથી આ લેવામાં આવ્યું છે. કવિએ આ ગઝલમાં સભામાં એટલે કે માન ભર્યા સ્થાનમાં બેસવાને લાયકાત સામાથી મળે છે તેનું સુંદર વર્ણન કર્યું છે. કે તે બેસે અહીં, કે સભાની અંદર માન ભર્યા સ્થાનમાં કોણ બેસી શકે? બધાને જ બેસવાની લાયકાત હોતી નથી. કોણ બેસી શકે? કેવા વ્યક્તિ એવા દુનિયાની અંદર રહેવાને લાયક છે એનું એમણે સુંદર વર્ણન કર્યું છે. કે કેવા વ્યક્તિઓ તેના લક્ષણો એમણે આપ્યા છે. બીજાના માટે સંવેદના હોય, મોટા સ્થાન પર પહોંચીને ત્યારે પણ પોતાની લાયકાત વિશે સજાગ થઈને જાતને પૂછો અને યોગ્યતા ન લાગે તો સભામાંથી ઉઠી જવું, એના નિખાલસ ચિત્રો કવિએ અલગ અલગ શેરમાં રજૂ કર્યા છે. કે આ રીતે મનુષ્યના મહિમાનો આધાર વર્ણવ્યો છે. પ્રશ્નો અને તેના ઉત્તરો દ્વારા કવિએ જાણે જાત તપાસ રજૂ કરી છે. દરેક મનુષ્ય જાતને પૂછવા જેવા પ્રશ્નો છે એમ પણ સૂચવાય છે. કે આ દરેક મનુષ્યને લાગુ પડે છે. આજે જે આપણે કાવ્ય ભણવાના છીએ એ દરેક મનુષ્યને લાગુ પડે છે. કે અહીં તમારો પેજ નંબર પાછળ પેજ પલટાવો તો અહીં લખ્યું જ છે કે સુકૃત એટલે કે સારા કર્મ કર્યા હોય તે વ્યક્તિ દરેક સ્થળે ઉત્તમ સ્થાન પામે જ છે. બરાબર, કે જે વ્યક્તિએ સારા કર્મ કર્યા છે, આપણે જાણીએ છીએ ઘણા એવા મહાન વ્યક્તિઓ છે કે જેમણે સારા સારા કર્મ કર્યા છે અને આ વિશ્વની અંદર પોતાનું એક આગવું સ્થાન બનાવ્યું છે. તો જેમણે સારા કર્મ કર્યા હોય તે દરેક સ્થળે ઉત્તમ સ્થાન પામે જ છે. તે માટે પરોપકારી, સહૃદયી, નમ્ર, દાની, સ્વદર્શની, સ્વદર્શની એટલે કે પોતાનામાં ઝાંકીને જોવું, બીજાનું વાંક કાઢવા નહીં પરંતુ પોતાનું દર્શન કરવું, આત્મદર્શન, વિવેકી અને સજ્જન બનવું જરૂરી છે. પોતાની જાતને સભાપાત્ર બનાવવા માટે, ગૌરવ બનેલા સ્થાને બેસવાના હકદાર માટે ઉપયુક્ત ગુણો વ્યક્તિમાં વિકસે તે અનિવાર્ય છે. કે આપણે પણ ગૌરવ ભર્યા સ્થાન પર બેસવાના હકદાર બનવા માંગતા હોઈએ તો ઉપરોક્ત તમામ જે ગુણો છે એ આપણી અંદર હોવા જરૂરી છે. તો કવિએ આ બધા ગુણોની અહીં વાત કરી છે કે કેવી રીતે વ્યક્તિ જે છે એ માન ભર્યા સ્થાનમાં બેસી શકે. હવે આપણે એક ઉદાહરણ લઈએ તો સામાન્ય કશે કોઈ ફંક્શન હોય, બરાબર, તો એ ફંક્શનની અંદર પણ જે મુખ્ય મહેમાન હોય છે એના કંઈક અલગ જ, એની માટે કંઈ અલગ જ તૈયારી હોય છે, એનું સ્થાન કંઈ અલગ જ હોય છે. બરાબર, એ મુખ્ય મહેમાન તરીકે ગણવામાં આવે છે, એને અલગ સ્થાન પર બેસાડવામાં આવે છે. તો આપણે એ સ્થાનની વાત નથી કરતા, આ એક ઉદાહરણ છે. પરંતુ માન ભર્યા સ્થાનમાં બેસવાની લાયકાત શેમાંથી મળે છે એની આજે આપણે વાત કરવાના છીએ. તો કાવ્યની શરૂઆત કરીએ. કોઈનું પણ આંસુ લૂછ્યું હોય તે બેસે અહીં, ને પછી છાતીમાં દુખ્યું હોય તે બેસે અહીં. કોઈનું પણ આંસુ લૂછ્યું, લૂછ્યું એટલે કે સાફ કરવું,
કે કોઈ પણ વ્યક્તિએ આંસુ લૂછ્યું હોય તે જ વ્યક્તિ આ સભાની અંદર બેસવાને લાયક છે. આંસુ લૂછવાનો મતલબ શું છે? દુઃખ દૂર કરવું. વિશ્વની અંદર ઘણા બધા વ્યક્તિઓનું નિર્માણ ભગવાને કર્યું છે. જરૂરી નથી કે બધા જ વ્યક્તિઓ પાસે સુખ સુવિધા છે, બધા જ વ્યક્તિઓ એકદમ સાધન સુખથી સંપન્ન છે. મોટાભાગના લોકો દુઃખી છે અને ઘણા સુખી છે. તો અહીં કવિએ એ જ કહ્યું છે કે જે વ્યક્તિએ કોઈનું પણ આંસુ લૂછ્યું હોય, એટલે કે દુઃખ દૂર કર્યું હોય તે વ્યક્તિ અહીં બેસવાને લાયક છે. અને પછી છાતીમાં દુખ્યું હોય, કહેવાનો અર્થ શું કે જે બીજાના દુઃખે દુઃખી થયો હોય એવા વ્યક્તિને જ અહીં બેસવાનો અધિકાર છે. સંસારની અંદર ઘણા બધા પ્રકારના લોકો છે, તો એવું જરૂરી નથી કે બીજાના દુઃખને જોઈને દરેક વ્યક્તિને દુઃખ થાય. ઘણા વ્યક્તિ બીજાના દુઃખને દુઃખી પણ થાય છે અને એની મદદ કરે છે. જ્યારે ઘણા વ્યક્તિઓ એવા હોય છે કે એની મજાક કરે છે, એની પરિસ્થિતિનો લાભ પણ ઉઠાવે છે, તો એની ગરીબ પરિસ્થિતિનો લાભ ઉઠાવનારા વ્યક્તિઓની કોઈ જરૂર નથી. કે અહીં કેવા વ્યક્તિની જરૂર છે? આ સભામાં કેવા વ્યક્તિ બેસી શકે કે જેમણે બીજાનું દુઃખ દૂર કર્યું હોય અને એનું દુઃખ જોઈને આપણાને પણ દુઃખ થાય, તેવા જ વ્યક્તિ અહીં બેસવાને લાયક છે. આ થયું પહેલું લક્ષણ. આગળ, સૂર્ય તપતો હોય એનું મધ્યમાં ને છતાં કોઈના ચરણોમાં ઝૂક્યું હોય તે બેસે નહીં. અહીં એક રૂઢિપ્રયોગ છે, આંસુ લૂછવું, એનો અર્થ થશે દુઃખ દૂર કરવું. સૂર્ય તપતો હોય એનો મધ્યમાં, સૂર્ય તપવો એ પણ એક રૂઢિપ્રયોગ છે, જેનો અર્થ છે પ્રગતિના શિખર પર હોવ, એટલે કે ખૂબ જ સફળતા પ્રાપ્ત કરી હોય એવો વ્યક્તિ, કે જેનો સૂર્ય મધ્યમાં તપતો હોય. મધ્યમાં એટલે કે વચ્ચે, કે જે વ્યક્તિ સફળતાના શિખર પર હોય, પ્રગતિના શિખરે હોય, જેને ખૂબ પ્રગતિ કરી હોય, રૂપિયો પૈસો કમાયો હોય, તે છતાં પણ કોઈના ચરણોમાં ઝૂક્યું હોય તે બેસે નહીં. કે તે છતાં પણ કોઈના ચરણોમાં ઝૂક્યો હોય, એટલે કે માણસ નમ્ર થયો હોય, તેવા જ વ્યક્તિને આ સભાની અંદર બેસવાનો હક છે. એ આ વસ્તુ બહુ ઓછું જોવા મળે છે કે જે વ્યક્તિ ખૂબ પ્રગતિ કરે છે, ખૂબ સફળતા પ્રાપ્ત કરે છે, એની અંદર અભિમાન આવી જ જાય છે અને કોઈની સામે પણ ઝૂકતો નથી, નમ્ર થતો નથી. તો કવિ અહીં એટલા માટે જ કહ્યું છે કે જે વ્યક્તિ પ્રગતિના શિખરે હોય, સફળતા પ્રાપ્ત કરી હોય, તે છતાં પણ એ નમ્ર બને, લોકોને મદદ કરે, તેવા જ વ્યક્તિને આ સભામાં બેસવાને યોગ્ય છે. આગળ છે, હાથ પોતાનો એ બીજો જાણવા પામે નહીં, કિવિયારું એમ પૂર્યું હોય તે બેસે અહીં. કિવિયારું એટલે કે કીડીઓનો દર. હાથના ઘણા બધા સમાનાર્થી છે, હસ્ત, કર, પાણી, બરાબર છે. કે પોતાનો હાથ પણ જાણવા પામે નહીં, કિવિયારું એમ પૂર્યું હોય તે બેસે અહીં. આ પંક્તિની અંદર કવિએ ગુપ્તદાનનો મહિમા સમજાવ્યો છે કે ગુપ્તદાન કેવું હોય છે. ઘણા વ્યક્તિ કેવા હોય છે કે દાન કરે છે, બરાબર, અને આખી દુનિયાને જણાવે છે કે મેં આટલા રૂપિયાનું દાન કર્યું. એવું નથી, અહીં ગુપ્તદાનનો મહિમા બતાવવામાં આવ્યો છે કે આપણો પોતાનો બીજો હાથ, એક હાથથી આપણે દાન કરીએ તો આપણો બીજો હાથ પણ જાણે નહીં, એવી રીતે આપણે દાન કરવાનું છે, કેડિયારું પૂરવાનું છે, એટલે કે ગુપ્તદાન કરવાનું. અહીં દાન કરવાનો મહિમા તો દર્શાવ્યો જ છે કે દાનનો મહિમા તો સર્વશ્રેષ્ઠ છે. આપણે જાણીએ છીએ કે આપણા દેશની અંદર પણ ઘણા એવા બધા દાની પુરુષો થઈ ગયા છે કે જે દાન કરીને શ્રેષ્ઠ છે. આપણે પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાનું ઉદાહરણ લઈએ તો એ પણ દાની ગણી શકાય, કે એમણે અનાજનું દાન કર્યું લોકોને, અન્નદાન કર્યું, અને અન્નદાન એ મહાદાન છે. કે એમણે આખી જિંદગી પોતે મહેનત મજૂરી કરી, પતિ પત્નીએ બંને મહેનત કરી, રોટલો અરણ્યો અને
સૌથી મુખ્ય મોકલતા નહીં અને તે છતાં પણ એ જલારામ બાપાએ કોઈ દિવસ અભિમાન પણ કર્યું ન હતું, માટે આજે પૂજવાને લાયક છે અને માટે સૌ કોઈ દુનિયાના વાસીઓ એને પૂજે છે. એવા તો ઘણા બધા ઉદાહરણો છે કે જે દાન કરે છે પણ અભિમાન કરતા નથી અને કોઈને જણાવતા પણ નથી. માટે કવિએ અહીં ગુપ્ત દાનનો મહિમા દર્શાવ્યો છે કે પોતાનો બીજો હાથ પણ જાણે નહીં એ રીતે આપણે ગુપ્ત દાન કરવું જોઈએ, કિરિયારું કરવું જોઈએ. કિરિયારું કરવું એટલે કે ગુપ્ત દાન કરવું જોઈએ. આગળ જોઈએ. એટલો લાયક ખરો કે હું અહીં બેસી શકું, અહીં પ્રશ્નાર્થ ચિહ્ન મૂક્યું છે કવિએ કે શું હું. દરેક કવિએ કીધું ને શરૂઆતમાં કે દરેક વ્યક્તિએ પોતાની જાતને આ પ્રશ્ન પૂછવાનો છે કે શું હું એટલો લાયક ખરું કે અહીં બેસી શકું, કે હું એટલો લાયક છું કે હું આ સભાની અંદર બેસી શકું. શું મારામાં ઉપરોક્ત તમામ લક્ષણો છે? કારણ કે કવિએ કહ્યું છે ને કે જેની અંદર ઉપરના લક્ષણો હોય તે જ આ સભાની અંદર બેસી શકે. તો શું હું એટલો લાયક ખરું કે અહીં બેસી શકું? એટલું પોતાને પૂછ્યું હોય તે બેસે અહીં, કે જેણે પોતાની જાતને આ પ્રશ્ન પૂછ્યો હોય તે જ વ્યક્તિ આ સભામાં બેસવાને લાયક છે. એ આપણે કેટલા પ્રામાણિક છીએ એ આપણે જોવાનું છે. કે આની અંદર આત્મનિરીક્ષણની વાત કરી છે કવિએ. આત્મનિરીક્ષણ એટલે કે પોતાનું મન દર્પણ, બરાબર. પોતે જ પોતે આપણે કેવા છીએ એ જાણવું જોઈએ એ આ કવિ આ પંક્તિની અંદર કહ્યું છે. કે પૃથ્વી પરનો દરેક મનુષ્ય કેવો છે એ બીજાના ગુણોને જુએ છે, બીજાના દુર્ગુણોને જુએ છે અને એને બધાની સામે પ્રગટ કરે છે. પણ કોઈ પણ મનુષ્ય પોતે કેવો છે એ જોવાની તસ્દી લેતો નથી, એ કોશિશ કરતો નથી. તો કવિએ અહીં પર જ કહ્યું છે કે આપણે બીજાનું નહીં પરંતુ આપણે પોતે કેવા છે એ જોવાની અહીં જરૂર છે. અને જે વ્યક્તિએ પોતાની જાતને પૂછ્યું હોય કે શું હું એટલો લાયક ખરો કે અહીં બેસી શકું, બરાબર, એટલું જેણે પોતાની જાતને પૂછ્યું હોય તે જ વ્યક્તિ આ સભાની અંદર બેસી શકે. આગળ એમણે કહ્યું છે, જે ક્ષણે પોતાને પૂછ્યું હોય ને બીજી ક્ષણે આ સભામાંથી જે ઉઠ્યું હોય તે બેસે અહીં. કે જે ક્ષણે વ્યક્તિએ પોતાની જાતને ઉપરનો પ્રશ્ન પૂછ્યો હોય અને એની બીજી જ ક્ષણે એ સભામાંથી ઉઠી જાય, એટલે કહેવાનું હતું શું કે પોતાની જાતને પ્રશ્ન પૂછ્યો કે શું હું એટલો લાયક ખરું કે અહીં બેસી શકું અને પોતાના અંદરથી જવાબ મળે કે ના તું આ સભામાં બેસવાને લાયક નથી, તો એ જે વ્યક્તિ તરત જ એ સભામાંથી ઉઠીને બહાર જતો રહે તે અહીં બેસવાને લાયક છે. કારણ કે એણે પણ આત્મનિરીક્ષણ કર્યું હોય છે, આત્મદર્શન કર્યું હોય છે. તો એવા જ વ્યક્તિ આ સભાની અંદર બેસવાને લાયક છે. તો આપણે પણ આ સભાની અંદર બેસવા માટે લાયક બનવું પડે અને એના માટે આપણને કવિએ કીધું જ છે કે કેવા વ્યક્તિ બનવું, કે માણસની સભાપાત્રની યોગ્યતા. કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ બીજી વ્યક્તિને એમને માન આપતો નથી, એમ જ કોઈ વ્યક્તિ કોઈને માન આપવા દોડી જતો નથી, પરંતુ એની અંદર રહેલા સદગુણોને એ જુએ છે અને ત્યારબાદ એને યોગ્ય ગણે છે અને એને યોગ્યતા પ્રાપ્ત કરે છે. તો કેવા વ્યક્તિ, જે આપણે એકવાર જોઈ લઈએ પાછું કે સભાપાત્રની યોગ્યતા એટલે કેવું કે માન ભર્યું સ્થાન. કે કઈ વ્યક્તિ માનને પાત્ર છે, તો જે સંવેદન કે જે માનને પાત્ર છે, તો જે સંવેદનશીલ છે એટલે કે બીજાના દુઃખે દુઃખી થાય છે અને એનું દુઃખ દૂર કરે છે. પછી બીજું કે જે પ્રગતિના શિખરે પહોંચીને પણ નમ્ર રહે છે, અભિમાન કરતો નથી. બીજું કે જે ક્રિયારૂપ પૂરે છે એટલે કે ગુપ્તદાન કરે છે. અને છેલ્લી બે પંક્તિની અંદર કવિએ આ ગઝલના અંતિમ બે શેરમાં આત્મનિરીક્ષણ અને પ્રામાણિકતાની વાત કરી છે એમણે, બરાબર. તો આ બે પંક્તિની અંદર આત્મનિરીક્ષણની વાત કરી છે કે દરેક વ્યક્તિએ પોતાનું આત્મનિરીક્ષણ કરવું જોઈએ. આપણું મન દર્પણ એ આપણને આપણનો અસલી ચહેરો દર્શાવે છે. કે આપણે બીજા દ્વારા જાણીએ કે આપણે કેવા છે એ યોગ્ય હોતું નથી, કેમ કે સામેવાળા તો આપણને સારું લાગે એટલા માટે સારું સારું કહે જ છે, પરંતુ આપણે પોતે જ કેવા છીએ આત્મનિરીક્ષણ કરવું જોઈએ. તો આપણું મન દર્પણ જે છે આપણને પોતાનો અસલી ચહેરો દર્શાવે છે.
આત્મનિરીક્ષણ કરતા દરેક વ્યક્તિને પોતાના ગુણ અને દોષ સ્પષ્ટ દેખાય આવે છે. કે આપણે પોતે જ કેવા છીએ જાણીએ તો આપણને આપણી અંદર કેટલા સારા ગુણ છે તે દેખાય છે, કેટલા ખરાબ ગુણ છે એ દેખાય આવે છે. વ્યક્તિએ ગુણ દોષનો પ્રામાણિકતાથી સ્વીકાર કરવો જોઈએ. અને આપણે જે ખરાબ દોષો આપણે અલગ કરીએ આપણામાંથી, તો એ દોષને આપણે સ્વીકારતા શીખવા જોઈએ અને એનું દૂર કરવાનો પ્રયત્ન બી કરવો જોઈએ. અને એના માટે આપણે પ્રામાણિક પ્રયત્નો કરવા જોઈએ. આમ આવું થાય તો જે વ્યક્તિ માનભર્યા સ્થાનમાં બેસવાને પાત્ર બને છે, એમને એમ કોઈ માનભર્યું સ્થાન પ્રાપ્ત કરી શકતું નથી. તો આ કાવ્યની અંદરથી આપણે એટલું જ શીખવાનું છે કે આપણે એક મનુષ્યનો અવતાર લઈને આપણે બનાવ્યા છે, તો એમને એમ જીવીને ચાલ્યું જવાનું નથી. પરંતુ આ સ્વભાવમાં માનભર્યા સ્થાનમાં બેસવા માટે, આ વિશ્વની અંદર ટકી રહેવા માટે કેવી રીતે આપણે માનભર્યા સ્થાનમાં બેસી શકીએ એની લાયકાત કવિ આપણને કીધી જ છે, તો એને અનુસરીને આપણે ચાલવું જોઈએ. થેન્ક યુ.